નમસ્કાર મિત્રો, આપ સર્વે સાથીઓનું આપણી ચેનલમાં ફરી એક વખત દિલથી સ્વાગત છે. આજના તાજા અને મહત્વના તેમજ શાળાઓ અને કોલેજોને લઈને મહત્વના સમાચારો તેમજ શિક્ષણ વિભાગ અને શિક્ષણ મંત્રીઓ દ્વારા લેવાયેલા મોટા નિર્ણયોના સમાચાર જાણતા પહેલા આપ જો ચેનલમાં નવા હો તો મિત્રો સૌથી પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે શાળા કોલેજ તેમજ અગત્યના સમાચારો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રોની વચ્ચે વિદ્યાર્થીઓને વધારે વધારે શેર કરજો. સૌથી પહેલા પ્રાથમિક શાળા લઈને મોટા સમાચાર. મધ્યપ્રદેશ સરકારનો મોટો નિર્ણય, ધોરણ 1-5 સુધીની શાળા 20 સપ્ટેમ્બરથી ખુલશે એવો અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આ રીતે ખુલશે. ધોરણ 1-12ની શાળાઓ વર્ગખંડ 1-5 સુધીની છે 50% ક્ષમતાથી ખોલવામાં આવશે. ધોરણ 8-10-11ની હોસ્ટેલ 100% ક્ષમતાથી ખોલવામાં આવશે. રેસિડેન્સી સ્કૂલ 100% ક્ષમતાથી ખુલશે અને ધોરણ 11ના વિદ્યાર્થીઓ માટે 50% નિયંત્રણ યથાવત રાખવા માટે મધ્યપ્રદેશ સરકારે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ CBSE બોર્ડમાં અભ્યાસ કરતા ધોરણ 10ના જે વિદ્યાર્થી બેઝિક ગણિત રાખ્યું હોય તેવા વિદ્યાર્થીઓને ગુજરાત બોર્ડમાં સ્કૂલોમાં સાયન્સ પ્રવેશમાં નહીં આપો એ પરિપત્ર કરવામાં આવ્યો છે, પરંતુ એ રદ કરવામાં આવ્યો છે. અને ગત વર્ષની જેમ આ વર્ષે પણ CBSE બોર્ડમાં અભ્યાસ કરતા ધોરણ 10ના વિદ્યાર્થીઓ જેણે બેઝિક ગણિત રાખ્યું હોય તેવા પણ વિદ્યાર્થીઓને સાયન્સમાં GBSE બોર્ડની અંદર તેને પ્રવેશ આપવામાં આવશે એનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ તમિલનાડુ વિધાનસભામાં એક સરકારે બિલ પસાર કર્યું જેમાં નીટ વગર જ મેડિકલ એડમિશન આપવાની વાત કહેવામાં આવી છે. સત્તાધારી DMK ઉપરાંત તમામ વિપક્ષી પાર્ટીઓએ પણ તેને સમર્થન આપ્યું છે. મહત્વનું છે કે હવે તમિલનાડુના વિદ્યાર્થીઓએ ડોક્ટર બનવા માટે નીટની પરીક્ષાને આપવાની જરૂર નહીં રહે. આ વિદ્યાર્થીઓ સીધા 12મા ધોરણના ટકાવારીના આધારે જ તેને મેડિકલની અંદર એડમિશન આપવામાં આવશે એમ અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટની અમદાવાદ શાખા દ્વારા CA નું ફાઇનલ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદના 4 વિદ્યાર્થીઓ ઓલ ઇન્ડિયા રેન્ક પ્રાપ્ત કર્યો છે, જેમાં દિવેશ હરપાલે 13મા ક્રમે, આસ્થા માલુએ 27, યશ ચોક્સી 35 અને ભવ્ય શાહે 38મા રેન્ક મેળવ્યો છે. આમ ઓલ ઇન્ડિયાનું રિઝલ્ટ માત્ર 11.97% છે, માત્ર અમદાવાદનું જોઈએ તો 29.30% જેટલું રિઝલ્ટ આવેલું જોવા મળ્યું છે.